તો આ તમે જે ગાડી જો છે ને મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર છે ને 4 જ વર્ષ થયા છે, પ્લસ છે આફ્ટર માર્કેટ CNG કિટ લગાડેલ છે, અને અગર તમે કિલોમીટર ચેક કરો 1,61,000 ચાલેલી છે ગાડી, અને હજી હાલમાં છે ને એન્જિન તમે જોવો ને અંદરથી ગાડી તો હજી 1,00,000 1,15,000 સુધી તો કાંઈ નથી થાય, ટાઈમ ટુ ટાઈમ સર્વિસ થાય ને તો એક બિલ ક્વોલિટીનું જો થોડુંક ધ્યાન દે ને મારુતિ સુઝુકી તો આના એન્જિનમાં ટોયોટાની જેમ રિલાયબલ તો આવે જ છે. તમારું શું કહે કે જરૂર કમેન્ટમાં કહેજો. તમારી પાસે મારુતિ સુઝુકીને કે આવી ગાડી હોય 4,000 કિલોમીટર ચલાવેલી તો પણ એક જરૂર કમેન્ટમાં મને કહેજો. થેન્ક યુ સો મચ.